હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું શક્કરપારાની રેસીપી. મિત્રો, દિવાળી નજીક આવી રહી છે, તો દિવાળીમાં આપણે શક્કરપારા ના બનાવીએ એવું તો બને જ નહીં. તો એકદમ ખસ્તા અને પડવાળા મિત્રો શક્કરપારા કઈ રીતે બનાવવાના છે, તો મિત્રો આ વિડીયોમાં હું તમને એ જ બતાવવાની છું. તો સૌથી પહેલાં મિત્રો, મેં અહીંયા આગળ દૂધ લઈ લીધું છે. ઘણા લોકો પાણીમાં પણ બનાવતા હોય છે, પણ મિત્રો જો હું તમને કહું એ રીતે દૂધમાં બનાવશો તો દૂધનો જે ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે શક્કરપારામાં. અને દૂધ મિત્રો લેશો તો એનો ટેસ્ટ તમે જોશો કે સુપરથી ડુપર એકદમ અલગ જ ટેસ્ટ આવે છે. અને મિત્રો, આ દૂધ અડધી વાટકી મેં દૂધ લીધું છે અને દૂધની અંદર આપણે 4 થી 5 ચમચી ખાંડ લેવાની છે. ખાંડમાં મિત્રો તમારે વધારે ઓછી કરી શકો છો, તમે તમારા પ્રમાણે. તમને જો વધારે ગળ્યું ફાવતું હોય તો તમે વધારે પણ ખાંડ નાખી શકો છો. બસ મિત્રો, હવે આપણે દૂધને 1 થી 2 ઉભરો આવે ત્યાં સુધી દૂધને આપણે સરસ રીતે ઉકાળી લેવાનું છે. વધારે ઘટ ઉકાળવાનું નથી, બસ 1 થી 2 ઉભરો આવે ત્યાં સુધી જ આપણે દૂધને ઉકાળવાનું છે. અને મિત્રો પછી આપણે એની અંદર નાખી દઈશું તલ. તો 2 થી 3 ચમચી મિત્રો મેં અહીંયા આગળ તલ નાખી દીધા છે. તલ મિત્રો વધારે હશે તો શક્કરપારા ખાવામાં સારા લાગશે. બસ મિત્રો, તમે વિચારતા પણ હશો કે તલ આમાં દૂધમાં કેમ નાખ્યા, પણ મિત્રો આ કેમ અત્યારે નાખ્યા હું તમને પછી કહીશ કે તલ અત્યારે નાખવા કેમ જરૂરી છે. તો બસ મિત્રો, હવે એક ઉભરો આવી ગયો છે અને દૂધને આપણે નીચે લઈ લઈશું ગેસમાંથી. અને આ જે મિશ્રણ જે છે આપણું દૂધ અને તલનું, એ બરોબર રીતે ઠંડુ થાય પછી જ આપણે જે શક્કરપારાનો છે એ લોટ બાંધવાનો છે. ખાસ ધ્યાન રાખવાનું છે કે ઠંડુ થયા પછી જ આપણે લોટ બાંધવાનો છે. અને મિત્રો, આ જે શક્કરપારા છે એ મેંદા અને ઘઉંમાંથી હું બનાવી રહી છું. તો અડધો મેં અહીંયા આગળ અડધી વાટકી જેટલો અહીંયા આગળ મેદો લીધો છે અને અડધી વાટકી હું અહીંયા આગળ ઘઉં લઈ રહી છું. તમને ખાલી મેદાના બનાવવા હોય તો તમે મેદાના પણ બનાવી શકો છો, પણ થોડો હેલ્ધી થાય એટલા માટે મેં અહીંયા આગળ ઘઉંનો લોટ નાખ્યો છે. અને મોવણ મિત્રો, અહીંયા આગળ ઘીનું મોવણ આપણે આપવાનું છે. તો 2 થી 3 ચમચી મેં અહીંયા આગળ ઘી લીધું છે. ઘી થોડું વધારે નાખશો તો જ આપણા જે શક્કરપારા છે એ ખસ્તા બનશે અને ક્રિસ્પી બનશે. એટલે ઘી તમે મિત્રો વધારે નાખજો જ, 2 થી 3 ચમચી નાખવાનું જ છે. અને બરોબર રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. ઘી નાખ્યા પછી સરસ રીતે લોટ અને ઘી એકસાથે મિક્સ થઈ જાય એ રીતે આપણે લોટને સરસ રીતે મિક્સ કરવાનો છે. આ રીતે મુઠ્ઠી વળે એ રીતનું આપણું મોવણ હોવું જરૂરી છે. મિત્રો, અહીં આગળ તમે ઘીની જગ્યાએ તેલનો ઉપયોગ બિલકુલ પણ ના કરતા, ઘણા લોકો કરે છે, પણ આપણે ઘી નાખવાનું જ છે. હવે આપણે આમાં મિત્રો જે દૂધ અને તલનું મિશ્રણ આપણે તૈયાર કરેલું હતું, બસ આનાથી જ આપણે લોટ બાંધવાને તૈયાર કરવાનો છે. અને થોડું થોડું આપણે આ દૂધ નાખતું જવાનું છે અને લોટ બાંધવાનો છે. લોટ મિત્રો જે છે એ થોડો આપણે કઠણ બાંધવાનો છે. ઢીલો લોટ થઈ જશે તો શક્કરપારા મિત્રો ફૂલશે નહીં અને ખસ્તા નહીં થાય. તો હાથનું ધ્યાન રાખવાનું છે, લોટ એકદમ આપણે કડક બાંધીને જ તૈયાર કરવાનો છે. તો ધ્યાન રાખવાનું કે થોડું થોડું પાણી નાખવાનું છે, થોડું મિત્રો દૂધ નાખવાનું છે. એક સામટું તમે દૂધ નાખીને જરા પણ લોટ ના બાંધતા. તો તમે જોઈ શકો છો કે હું થોડું થોડું કરીને દૂધવાળું જે મિશ્રણ છે એ નાખતી જઉં છું અને લોટ બાંધતી જઉં છું. તો બસ આ જ રીતે થોડું થોડું નાખવાનું છે. અને મિત્રો, મારું બધું જ દૂધ જે છે એ વપરાઈ ગયું છે, પણ થોડુંક દૂધ મને એવું લાગે છે લોટ હજુ પણ નથી બંધાયો. તો જે સાદું દૂધ છે મિત્રો, એ અહીંયા આગળ મેં 2 ચમચી લીધું છે. આ સ્ટેજ ઉપર તમે પાણીનો પણ ઉપયોગ કરી શકો છો, બરાબર છે. પણ મિત્રો, આપણે જે લોટ બાંધીએ છીએ એ દૂધમાં જ બાંધવાનો છે. આખો જે લોટ છે એ પાણીમાં બિલકુલ ના બાંધતા, એનો ટેસ્ટ નહીં સારો આવે. અને આ રીતનો તમે જોઈ શકો છો મિત્રો કે જે લોટ છે એ મેં બાંધીને તૈયાર કરી લીધેલો છે એકદમ કઠણ એવો. અને આ લોટને આપણે હવે 15 થી 20 મિનિટ સુધી રેસ્ટ આપવાનો છે. અમે ડીશ ઢાંકીને 15 થી 20 મિનિટ સુધી લોટને મૂકી રાખ્યો છે. અને પછી મિત્રો આપણે અહીંયા આગળ કુલ્લું કરી લેવાનું છે. 2 થી 3 રોટલા બનીને તૈયાર થવાના છે આમાંથી. તો મેં અહીંયા આગળ 3 રોટલા બનાવીને તૈયાર રાખ્યા છે. અને આપણે આ જે મેંદો છે મિત્રો આમાં, એટલે વણવામાં થોડી તકલીફ પડી શકે છે, કારણ કે મેં અહીંયામાં ઘઉં પણ લોટ નાખ્યો છે, એટલે તકલીફ મને તો બિલકુલ નથી પડતી. પણ તમે જો ખાલી મેંદો યુઝ કર્યો હશે તો તમારે વધારે વજન આપીને રોટલી બનાવવી પડશે. જો આપણું જે આ રીતે સૌથી મોટી જે રોટલી આવે છે એ જાડી
તમારે જાડી પાતળી જેવી રાખવી હોય એવી, કારણ કે ઘણાના ઘરમાં શક્કરપારા જે છે એકદમ જાડા પણ બનતા હોય છે. હું અહીંયા આગળ એકદમ પાતળા મીડિયમ સાઇઝના જે આવે છે એ રીતના બનાવી રહી છું. આ લોટમાંથી તમે જે એકદમ જાડા આવે છે પડવાળા, બસ તો તમે એકદમ જાડા આવે છે એવા પણ શક્કરપારા બનાવી શકો છો. અમારા ઘરમાં તો આ રીતના જ પાતળા જે આવે છે એકદમ એવા ભાવે છે મિત્રો બધાને, એટલે મેં આ રીતના તૈયાર કર્યા છે. પણ તમારે જો જાડા જોતા હોય તો તમે એકદમ જાડો રોટલો જે આપણે જે છે રોટલો કઈ રીતે બનાવે છે બસ એ ટાઈપનો તમારે જાડો રોટલો બનાવીને તૈયાર કરવાનો છે. અને બસ મિત્રો રોટલી જે છે એ બનીને તૈયાર છે. અને આપણે શક્કરપારાના શેપમાં આ રીતે તમે કાપી લેવાના છે. તો મેં બધા જ શક્કરપારાને કાપી લીધા છે અને આ રીતે ચપ્પુની મદદથી હું એકદમ સરળતાથી તમે જોઈ શકો છો રિમૂવ કરી શકું છું આપણે જે વણેલું છે એ રોટલો. અને આપણું જે તેલ છે મિત્રો એ થોડુંક નવશેકું જ ગરમ હોવું જોઈએ, વધારે ગરમ નથી હોવું જોઈએ, કારણ કે વધારે ગરમ હશે તો જે શક્કરપારા છે એ સ્ટાર્ટિંગમાં જ લાલ પડી જશે, પણ એનો જે ટેસ્ટ છે એ સારો નહીં આવે, પછી અંદરથી કાચા લાગશે અને એકદમ ખસ્તા નહીં બને. તો વાતનું ધ્યાન રાખવાનું છે જ્યારે પણ શક્કરપારા આપણે બનાવીએ છીએ તો મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ રાખીને જ તમારે શક્કરપારાને બનાવવાના છે, કારણ કે શક્કરપારા બનાવશો ત્યારે તમને 2 થી 3 મિનિટ તો લાગશે શક્કરપારા તળાતા. તો બિલકુલ પણ ઉતાવળ ના કરતા. જો તમારા મીડિયમ ગેસ પર તમે આ રીતે શક્કરપારાને તળશો તો એનો ટેસ્ટ એકદમ ક્રિસ્પી બનશે અને એકદમ ફૂલેલા અને સરસ બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો મિત્રો તળાતા ખાસી એવી વાર થઈ છે અને એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો આપણે જે શક્કરપારા છે એ શક્કરપારાનો કલર ધીરે ધીરે ડાર્ક થવા લાગશે, એટલે કે થોડો બ્રાઉન જેવો કલર થવા માંડે ત્યાં સુધી આપણે શક્કરપારાને તળવાના છે. તો તમે જોઈ શકો છો મિત્રો કે એનો કલર જે છે એ થોડો જે બ્રાઉન છે એવો થઈ ગયો છે. હવે મેં અહીંયા આગળ એક થાળી મૂકી છે, એ થાળી ઉપર મેં ટિશ્યુ પેપર રાખ્યા છે, કારણ કે એમાં જે એક્સ્ટ્રા ઓઇલ હોય એ નીકળી જાય એ માટે. બસ મિત્રો આ જ રીતે મેં બધા જ શક્કરપારા તૈયાર કર્યા છે. આમાં એવું થયું હતું મિત્રો કે બધા ભેગા મેં આ નાના મોટી કરેલા છે, એટલે અમુક જે શક્કરપારા છે મોટા છે નાના છે, તમે તમારી રીતે જેવો શેપ તમને ફાવે નાના મોટા તમે બનાવી શકો છો. પણ મિત્રો હું તમને એક શક્કરપારો તોડીને બતાવું કે કેટલો સરસ એકદમ ક્રિસ્પી અને ખસ્તા આપણે જે શક્કરપારા છે એ બનીને તૈયાર થયા છે. મિત્રો જો એકદમ તોડીએ તરત જ તૂટી જાય છે. જે ગરમ ગરમ હશે ત્યારે એવું નહીં થાય, પણ જ્યારે ઠંડા થઈ જાય તો આપણે જે શક્કરપારા છે એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. તો મિત્રો દિવાળી આવી રહી છે, તો આ દિવાળી વખતે શક્કરપારા આ રીતે બનાવીને જરૂરથી ટ્રાય કરજો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. Thanks for watching my video.